नमस्कार, ऋषि चिंतन चैनल में सौ स्नेहीजनों हार्दिक स्वागत करवामां आवे छे। पुस्तकनुं नाम छे उदारता अने दूरदर्शिता, गायत्री मंत्रना प्र अक्षरनी व्याख्या। उदारता अने दूरदर्शिता, परिस्थितिओने दोष न देवो। घणा बधा लोको परिस्थितिओनी प्रतिकूळतानुं बहानुं काढीने बीजानी मदद अने सेवाना कार्यमांथी छटकवा मांगे छे। अमे एवुं नथी कहेता के माणसना जीवनमां मुश्केलीओ नथी आवती, परंतु जे व्यक्तिनो स्वभाव उदार अने परोपकारी हशे, गमे तेवी परिस्थितिमां पण तेना माटे कोईक ने कोईक रस्तो शोधी काढशे। ए तो बधा ज जाणे छे के उदारता, सहायता, दान वगैरेनी श्रेष्ठतानो निर्णय तेना ओछा के वधारे प्रमाणथी नहीं, परंतु तेनी भावनाना आधारे थाय छे। एक करोड़पति तेना एक लाख रुपयाना दान करता एक गरीब मजूरना बे आनानुं दान आ दृष्टिए वधारे त्याग अने महत्वनुं मानवामां आवे छे। માણસે દરેક સમયે અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે। જે વ્યક્તિ સફળતાપૂર્વક આ સમસ્યાઓને હલ કરી લે છે તેનું જીવન સુખી રહે છે, પરંતુ જે સામે આવતી સમસ્યાઓથી ભાગવાનો પ્રયત્ન કરે છે તે સદાય દુઃખી રહે છે। પોતાની જાતને સમજવી, પોતાની શક્તિઓને ઓળખવી અને આત્મસંયમ કેળવવો એ જ સમસ્યાઓને હલ કરવાનું સાધન છે। જેમનામાં પોતાના વિચારોનું નિયંત્રણ કરવાની અને તેમને સુવ્યવસ્થિત કરવાની જેટલી શક્તિ હોય છે તેટલા જ તે પોતાની પરિસ્થિતિજન્ય સમસ્યાઓને હલ કરવામાં સમર્થ નીવડે છે। પોતાના વિચારોને નિયંત્રિત ન રાખવાથી પરિસ્થિતિઓ પ્રતિકૂળ થઈ જાય છે અને સામાન્ય સમસ્યાઓ પણ ભયંકર જણાય છે। જ્યારે માણસમાં નકામાપણું આવે છે ત્યારે તે પોતાની અકર્મણ્યતાનો દોષ વાતાવરણના માથે ઓઢાડી દે છે। આવી રીતનો મિથ્યા સંતોષ પ્રાપ્ત કરે છે, પણ તેનાથી તેનો માનસિક ક્લેશ દૂર થતો નથી, ઉલટાનો વધી જાય છે। જે લોકો જીવનમાં ખૂબ ઊંચા આદર્શો ધરાવે છે, જેઓ તેઓ આદર્શ જીવન અનુસાર આચરણ ન કરી શકવા માટે મોટે ભાગે પોતાની પરિસ્થિતિઓને જ દોષ દેતા રહે છે। આવી રીતનું દોષારોપણ માણસની બીજાની સેવા ન કરવાની ઈચ્છાનું જ પરિણામ છે। જ્યારે માણસમાં સ્વાર્થપરાયણતા આવે છે ત્યારે તેના મનમાં ભય અને ચિંતાઓ પેદા થાય છે। આ ભય અને ચિંતાઓ માણસની માનસિક શક્તિઓને નષ્ટ કરી નાખે છે। આવા માણસમાં નિરાશા વ્યાપી જાય છે, તે કોઈ પણ કામમાં સફળતાની સંભાવના જોતો નથી, તે પોતાને શત્રુઓથી ઘેરાયેલો અનુભવે છે, તે બીજાઓની સાચા હૃદયથી સેવા કરવા માંગતો નથી, પરંતુ તે એ વાતનો સ્વીકાર ન કરી વાતાવરણમાં પોતાની અકર્મણ્યતાનો કારણ શોધે છે। પૈસાની અછત, મિત્રોની ખોટ વગેરે બાબતો શુભ કામ કરવામાં અવરોધ પેદા કરે છે। ક્યારેક ક્યારેક કાલ્પનિક અથવા વાસ્તવિક રોગ કામમાં અડચણ ઊભી કરે છે। આવા વિચારો સામાન્ય યુવાનોના હોય છે, જે તેમને સાવ નકામા બનાવી દે છે। આવા વિચારોના કારણે માણસ પોતાની આસપાસ પ્રતિકૂળ વાતાવરણ પેદા કરી લે છે। તે એવું વાતાવરણ છે કે વાતાવરણ કોઈ પણ પ્રકારના વિચારો તથા આચરણનું કારણ હોય છે। વિચાર અને આચરણ વાતાવરણમાં ઉપસ્થિત પરિસ્થિતિઓનું માત્ર પરિણામ હોય છે। જે વ્યક્તિ પોતાના કર્તવ્યથી ભાગવા માગે છે તે ઉપરોક્ત વિચારોને દૃઢતાપૂર્વક પકડી લે છે। માનસિક તથા શારીરિક રોગીઓ વાતાવરણને જ પોતાના રોગનું કારણ માને છે। માણસને રોગ ન હોય ત્યારે તે રોગની કલ્પના કરી લે છે, જેનાથી તે પોતાના પ્રમાદનું કોઈ બહાનું બતાવીને પોતાની કર્તવ્ય બુદ્ધિને છેતરી શકે। જેવી રીતે આપણે બીજાની સાથે દગો કરવાનો પ્રયત્ન કરીએ છીએ, એવી જ રીતે આપણે પોતાની જાત સાથે પણ દગો કરીએ છીએ। જ્યાં સુધી આ દગો કરવાની મનોવૃત્તિનો અંત નહીં આવે ત્યાં સુધી માણસ પોતાની જાતે સારા કામો કરવાની શક્તિ પામતો નથી। દગો કરવાની મનોવૃત્તિથી માનસિક શક્તિનો વિનાશ જ થાય છે। જ્યારે
માણસ આધ્યાત્મિક રીતે વિચાર કરવા લાગે છે ત્યારે તે પોતાના આચરણ અને સફળતાનું કારણ પોતાના વિચારોને જ માને છે. માણસના વિચારો તેના જીવન સાથે સંબંધ ધરાવતી તમામ વસ્તુઓના કારણે હોય છે. આપણે જેવા હોઈએ છીએ તેવો જ આપણો સંસાર હોય છે. આપણે આપણી બુદ્ધિને અનુરૂપ જ સંસારના પદાર્થોને પામીએ છીએ. આ મનોવિજ્ઞાનનો સામાન્ય સિદ્ધાંત છે. આપણી સામે મૂકવામાં આવેલો પદાર્થ પણ આપણા સંસ્કારો, કલ્પનાઓ અને વિચારોને અનુરૂપ જણાય છે. આપણા મનમાં જેવા પ્રકારની ભાવનાઓ રહે છે તેવા જ રૂપમાં બાહ્ય પદાર્થો આપણને દેખાય છે. કોઈ વ્યક્તિને સારા કે ખરાબ વિચારોવાળા માણસો તેના વિચારો અનુસાર જ મળતા હોય છે. જે વ્યક્તિ પોતાની જાતથી પરેશાન હોય તે પરેશાન કરનારા લોકોથી પોતાને ઘેરાયેલી અનુભવે છે. સારા વિચારવાળી વ્યક્તિને સારા માણસો મળે છે. આ ખરાબ વિચારવાળી વ્યક્તિને ખરાબ વાતાવરણમાં આધ્યાત્મિક કારણોસર પણ પરિવર્તન થાય છે. માણસના જેવા વિચારો હોય છે તે અનુસાર બીજા લોકો કે પરિસ્થિતિઓ તેની સમક્ષ આવે છે. કોઈ પણ વ્યક્તિ આપણી પાસે એટલા માટે આવે છે કે આપણા આંતરિક મનમાં તેના આવવાની આવશ્યકતા હોય છે. પોતાના સ્વભાવને ન જાણવાના કારણે જ મનુષ્ય બીજા લોકોના આચરણથી દુઃખી રહે છે અથવા પરિસ્થિતિઓની પ્રતિકૂળતાની ફરિયાદ કરતો રહે છે. પોતાનો જ સ્વભાવ પ્રતિકૂળ પરિસ્થિતિઓ પેદા કરે છે. આવા પ્રકારની પરિસ્થિતિઓ આપણા આધ્યાત્મિક વિકાસ માટે જરૂરી હોય છે. અંગ્રેજીમાં એક કહેવત છે કે સમાન પાંખોવાળા પક્ષીઓ એકસાથે ઉડે છે. જે જેવું હોય છે તેવી જ વ્યક્તિ તેને મળી જાય છે. આપણે સદાય આપણા જ જેવી વ્યક્તિઓને અજ્ઞાત જગતમાંથી આકર્ષિત કરતા રહીએ છીએ અને દૂર દૂરથી આપણા જેવી વ્યક્તિના સંપર્કમાં આવી જઈએ છીએ. બધી વ્યક્તિઓને એક સ્થળેથી બીજા સ્થળે તેમના વિચારો જ લઈ જાય છે. વિચારોના આવી જવાથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું કારણ મળી જાય છે. વિચારોની ઉત્પત્તિ આંતરિક પ્રેરણાઓથી થાય છે. બધી ઘટનાઓના બે પ્રકાર હોય છે, એક આંતરિક અને બીજું બાહ્ય. આપણે જે કારણોને ઘટનાનું સાચું કારણ માનીએ છીએ તે વાસ્તવમાં બાહ્ય કારણ માત્ર હોય છે. ઘટના માટે આ કારણો એટલા મહત્વપૂર્ણ નથી હોતા કે જેટલા આંતરિક કારણો હોય છે. આંતરિક કારણો તરફ મોટે ભાગે આપણું ધ્યાન જતું નથી. એના માટે શાંત વિચારોની જરૂર હોય છે. પોતાના વ્યક્તિગત સ્વાર્થથી ઉપર ઉઠવાથી જ માણસને આંતરિક તથા વાસ્તવિક કારણની ખબર પડે છે. ઘટનાનું આંતરિક કારણ સૂક્ષ્મ શરીર, સૂક્ષ્મ વિચાર હોય છે. જે માણસને જે વાતનો ભય હોય છે તે જ વાત તેના જીવનમાં બની જાય છે. પછી ભલેને તેના પ્રત્યે તે ગમે તેટલો સતર્ક કેમ ન હોય, એ ઘટનાને તેના વિચારો જ ઘટિત કરે છે. એવી જ રીતે સંદેહ વિનાના શુભ વિચારો પણ ઘટિત થાય છે. આપણે જેવા પ્રકારના લોકોને ઈચ્છીએ છીએ તેવા લોકો અનાયાસે જ આપણા પ્રત્યે આકર્ષિત થાય છે. આપણા વિચારો દેશ અને કાળની સીમાઓને માનતા નથી. વિચારોની કોઈ સીમા હોતી નથી અને તેમની ગતિનું કોઈ માપ હોતું નથી. વિચાર એક જ ક્ષણમાં આખી સૃષ્ટિની પરિક્રમા કરી શકે છે. તેમની શક્તિ પણ અમોઘ છે. આથી જેવી વ્યક્તિને આપણે ઈચ્છતા હોઈએ તેના આંતરિક મનમાં આપણા તરફથી અજ્ઞાત પ્રેરણા થઈ જાય છે. પરંતુ અહીં એ ધ્યાન રાખવું જરૂરી છે કે આવી ઈચ્છા ઉપર છલ્લી ન હોવી જોઈએ, આંતરિક મનની હોવી જોઈએ. આપણું આંતરિક મન જે બાબતો ઈચ્છે છે તે જ ઘટનાઓ આપણા જીવનમાં બને છે. જે માણસ સમાજ સેવા કરવા માંગે છે તેને બધા જ પ્રકારની પરિસ્થિતિઓ અનુકૂળ જણાય છે. પ્રતિકૂળ પરિસ્થિતિઓ પણ આપણને અનુકૂળ બની જાય છે. જે માણસ પરિસ્થિતિઓથી ડરતો નથી તેનાથી પરિસ્થિતિઓ ડરે છે અને તેને અનુકૂળ બની જાય છે. સમાજની એવા સેવા કોઈ દૂરની વસ્તુ નથી.
એ દરેક જગ્યાએ આપણી સામે જ હોય છે. સમાજ વ્યક્તિઓનો બનેલો છે. સમાજની એક પણ વ્યક્તિને પ્રસન્નચિત્ત કરવી એ સમાજની અન્ય વ્યક્તિઓની મોટી સેવા છે. પ્રસન્નચિત્ત વ્યક્તિને જોઈને બીજા લોકો પણ પ્રસન્ન થાય છે. રોતા માણસો રોતાઓની જ સંખ્યા વધારે છે. તેઓ પોતાનો રોગ બીજાઓમાં પણ ફેલાવે છે. જેઓ પોતે સુખી છે તેઓ બીજા લોકોને પણ સુખી બનાવે છે. જેઓ પોતે દુઃખી છે તેઓ બીજાને પણ દુઃખી કરી નાખે છે. આથી સંસારના એક પણ માણસને પ્રસન્ન કરવું એ તેની મોટી સેવા છે. મનની પ્રસન્નતા ધન કે સંપત્તિ વધવાથી આવતી નથી, પણ આશાવાદની વૃદ્ધિ અને સ્વાર્થ પરાયણતાના ત્યાગથી આવે છે.